નમસ્કાર, હું છું આપની સાથે ડિમ્પલ. આપ જોઈ રહ્યા છો આપણો ગુજરાત. નજર કરીએ આજના સમાચાર પર. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે ડિમ્પલ મોદી. આજે આપણે વાત કરીશું આજના મુખ્ય સમાચાર. દેશના 76મા સ્વતંત્ર દિવસ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીના લાલ કિલ્લા પરથી રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને દેશને સંબોધન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના સંબોધનની શરૂઆતમાં દેશના હરેક નાગરિકો અને ભારત પ્રેમીઓને આઝાદીના અમૃત મહોત્સવની શુભેચ્છાઓ આપી હતી. તેમણે કહ્યું કે આ એક પૂર્ણ અવસર છે. તેમણે કહ્યું, ગુલામીનો આખો કાળખંડ સંઘર્ષમાં પસાર થયો છે. એવી કોઈ જગ્યા ન હતી જ્યાં દેશવાસીઓએ ગુલામી સામે બલિદાન ન આપ્યું હોય. આજે દેશ માટે ત્યાગ કરનારા દરેક ત્યાગીઓને યાદ કરવાનો દિવસ છે. તેમના સપના પૂરા કરવાનો સંકલ્પ. વડાપ્રધાને પોતાના સંબોધનમાં મહાત્મા ગાંધી, નેતાજી સુભાષચંદ્ર બોઝ, બાબા સાહેબ આંબેડકર અને વીર સાવરકરનું નામ લેતા કહ્યું કે આ લોકોએ કર્તવ્ય પદ પર ખુદને ખપાવી દીધા. વડાપ્રધાન મોદીએ કહ્યું કે આ દેશ મંગલ પાંડે, તાત્યા ટોપે, ભગતસિંહ, રાજગુરુ, ચંદ્રશેખર આઝાદ, અશફાક ઉલ્લાહ ખાન, રામપ્રસાદ બિસ્મિલ જેવા અસંખ્ય ક્રાંતિવીરોની ઋણી છે જેમણે બ્રિટિશ શાસનનો પાયો હલાવી દીધો. પોતાના સંબોધનમાં પીએમએ રાણી લક્ષ્મીબાઈ, ચલકારીબાઈ, દુર્ગા ભાભી, રાણી ચન્મન, બેગમ હઝરત મહલ જેવી દેશની વીરાંગનાઓને યાદ કરતા નારી શક્તિનો ઉલ્લેખ કર્યો હતો. વડાપ્રધાને દેશના લોકોને 5 પ્રણ લેવાનું કહ્યું હતું. તેમજ દેશની વર્તમાન સ્થિતિ અને ભાવિ અંગે પણ વાત કરી હતી. નારીનું ગૌરવ રાષ્ટ્રનું સપના પૂરા કરવાનું બહુ મોટી મૂડી બનાવવાનું છે. મોદીએ કહ્યું કે નારીનું સન્માન કરો. જોતા રહો આપણું ગુજરાત. નમસ્કાર. तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा, जहाँ भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें.